ધોરણ 4 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 6 એનું સ્વાધ્યાય જોઈએ। એમાં સૌથી પહેલા ખાલી જગ્યા જોઈએ। ખાલી જગ્યા પહેલી, એક વ્યક્તિ તરફથી સંદેશો બીજા વ્યક્તિને પહોંચાડવો એટલે ઈમેલ। બીજું, માહિતીનું આદાન પ્રદાન ખાલી જગ્યાના માધ્યમથી ઝડપથી થાય છે, વિડીયો અને ઓડિયો। ત્રીજું, ઇન્ટરનેટ પર વધુ સમય વિતાવવો ઉપયોગકર્તા માટે ખાલી જગ્યા છે, સ્વાસ્થ્ય માટે નુકસાન કરતા છે। ચોથું, ખાલી જગ્યા એ ઓનલાઈન સંદેશા વ્યવહાર પદ્ધતિ છે, ઈમેલ। પાંચમું, ઇન્ટરનેટને ખાલી જગ્યાના નામથી પણ ઓળખવામાં આવે છે, નેટ। છઠ્ઠું, tezel@gmail.com માં તેજલ શું દર્શાવે છે? તો કે ઉપયોગકર્તાનું નામ દર્શાવે છે। સાતમું, ખાલી જગ્યા વેબ પેજનો સમૂહ છે, વેબસાઇટ છે એ વેબ પેજનો સમૂહ છે। આઠમું, www નું આખું નામ થશે વર્લ્ડ વાઇડ વેબ। નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે રાઈટ કે રોંગની નિશાનીથી જણાવો। પહેલું, આ યુગમાં માહિતીનું આદાન પ્રદાન ઓડિયો અને વિડીયો માધ્યમથી પણ થાય છે, સાચું। ઇન્ટરનેટના માધ્યમથી આપણે ઓનલાઈન ચીજ વસ્તુ ખરીદી શકતા નથી, ખોટું। વાયરસ આપણા કોમ્પ્યુટર પર હુમલો કરી ડેટાને હાનિ પહોંચાડી શકે છે, સાચું। ઈમેલ, ટેક્સ્ટ, ચિત્રો, સંગીત અથવા વિડીયોને જોડી શકાય છે, સાચું। ઈમેલ મોકલવા માટે ઇન્ટરનેટનું કનેક્શન અનિવાર્ય છે, સાચું। ઈમેલનું એડ્રેસ 4 વિભાગમાં વહેંચવામાં આવે છે, ખોટું। દરેક વેબસાઇટનું પોતાનું વિશિષ્ટ એડ્રેસ હોય છે જે વેબ પેજ તરીકે ઓળખવામાં આવે છે, સાચું। URL નું આખું નામ થશે યુનિવર્સલ રિસોર્સ લોકેશન, ખોટું। નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો। પહેલું, ઇન્ટરનેટ પરથી માહિતી શોધવા માટે કઈ વેબસાઇટનો ઉપયોગ થાય છે? તો કે આપેલ તમામ। બીજું, કોમ્પ્યુટરના ડેટા શેના દ્વારા હાનિ થાય છે? વાયરસ દ્વારા। ત્રીજું, વેબસાઇટને સામાન્ય રીતે કયા નામથી ઓળખવામાં આવે છે? ડોમેઇન નેમથી। ચોથું, URL નું આખું નામ થશે યુનિફોર્મ રિસોર્સ લોકેટર। અહીં આપણું ચેપ્ટર છે તે પૂરું થાય છે। થેન્ક યુ।